જય શ્રી કૃષ્ણ પ્રભુ. પધારો ભગત, પધારો. પ્રભુ, મારા વાલા, મારે ત્યાં મંગળિયા વર્તાયા હોય, આસપાસમાં આપની હાજરી હોય અને મારે ત્યાં અમંગળ થાય તો પ્રભુ મારી ભક્તિ રજાય. જીવન અને મૃત્યુ તો વિધિનો નિયમ છે. એ ચક્ર તો અવિરત ચાલ્યા જ કરવાનું. પણ પ્રભુ, મારે ત્યાં અરે જોઈએ તો મારો જીવ લઈ લ્યો, પણ એ જેરામના દીકરાને જીવતદાન આપો પ્રભુ. નહીં ભગત, તારા પ્રાણ ઉપર હવે તારો કોઈ જ અધિકાર નથી રહ્યો. તારું સમગ્ર અસ્તિત્વ હવે મુજમય બની ગયું છે. મૃત્યુ લોકમાં સદા કાળ બનતું આવ્યું છે કે બાપનું ઋણ દીકરો ચૂકવે. સમજી ગયો પ્રભુ, સમજી ગયો. જેવી મારા વાલાની ઈચ્છા. જય શ્રી કૃષ્ણ. તથાસ્તુ. રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ. દીકરા, મહેતાજીને જય શ્રી કૃષ્ણ કે દીકરા. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. દીકરા, રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ. બેટા શામળ, તમે પ્રભુતામાં પગલા માંડો એ પહેલા એક મારી વાત ધ્યાનથી સાંભળી લો. જી પિતાજી. તમારી જિંદગીના બાકીના વર્ષો મેં શ્રીહરિને અર્પણ કર્યા છે. તમને કઈ વાંધો તો નથી ને? પિતાજી, પ્રભુના ચરણોમાં મોક્ષ મળે એવું સદભાગ્ય સૌને નથી મળતું. રાધે કૃષ્ણ. પિતાની આજ્ઞા પાળવાનો અવસર પામી હું ધન્ય થઈ ગયો. પણ બેટા શામળ, આ વાતની તારી માને જાણ ન થાય એનું ધ્યાન રાખજે બેટા. જી પિતાજી. તો લ્યો માનકુંવર, કંકુના ચાંદલાને માથે ચંદનનું તિલક કરો. પણ નાથ, માનકુંવર, આ ચંદનનું તિલક તો અમર અખંડ સૌભાગ્યની નિશાની છે. હું શું કરું? મારી તો મતિ મૂંઝાઈ ગઈ છે. કેમ? શું તમે નથી ઈચ્છતા કે મને મોક્ષ મળે? પણ નાથ, એક તરફ તમારો મોક્ષ છે અને બીજી તરફ મારું વૈધવ્ય. ધીરજ ધરો માનકુંવર. પિતાની આજ્ઞા અને પ્રભુની ઈચ્છા પૂરી કરવી એ તો આપની ફરજ છે. પણ નાથ, તમારી સાથે જીવન માંડું એ પહેલા જ જો તમારી જીવન લીલા સંકેલાઈ જવાની હોય તો મારાથી ધીરજ કેવી રીતે રહે? ઈશ્વરે જે ધાર્યું હશે તે જ થશે. એમાં જ આપણું કલ્યાણ હશે. હે ભગવાન, અમારી કેવી આકરી કસોટી! જશુમાના જાયા વાણ લાવાયા. હે જાગો ને જશુમાના જાયા વાણ લાવાયા. એ તમારા વોશી કે મારા ચીર ચંપાયા કાના વાણ લાવાયા. હે જાગો ને જશુમાના જાયા વાણ લાવાયા. હે જાગો ને જશુમાના જાયા વાણ લાવાયા. રજની રહી થોડી, પંખીડા બોલે રે વાલા. રજની રહી થોડી, સેજ લડીથી ઉઠો વાલા. યાળસ મરોડી કાના વાણ લાવાયા. એ જાગો ને
જશુમાના જાયા વાણના વાયા. હે જાગો ને જશુમાના જાયા વાણના વાયા. હે જેને જેવો ભાવ હોય રે તેને રે તેવું રે થાય. જેને જેવો ભાવ હોય રે તેને રે તેવું રે થાય. નરસૈયાના સ્વામી વિના વાણલું ના વાય કાના વાણલા વાયા. એ જાગો ને જશુમાના જાયા વાણલા વાયા. એ જાગો ને જશુમાના જાયા વાણલા વાયા. માથેથી મોડ દે હાથના મીઠાને નથી જોયા. તું ચિંતા ના કરીશ. તું ચિંતા ના કરીશ. હમણાં મારો શાબાશ ઉઠશે. હમણાં મળશે. હે શાબાશ. હે શાબાશ. શાબાશ. દીકરા ધીરજ રાખો. શામળની માં બનવાનું સદભાગ્ય દરેક માના ભાગ્યમાં નથી હોતું. તમે તો ભાગ્યશાળી છો મેથી. શામળના બાપુ, મારું સદભાગ્ય તો એમાં છે કે મારો શામળ મને એકવાર માં કહીને બોલાવે. કયો તમારા જશોદાના જીવનને એકવાર મને મારો શામળ માં કે કયો તમારા જશોદાના જીવનને. કયો શામળના બાપુ, કયો મારો શામળ મને માં કે. મેથી, જો મારો વાલો તમને માં કહીને સાથ કરે છે, તમારા દીકરાને બેટા બેટા કરીને બોલાવી રહ્યો છે. માણેક મેથી, જુઓ મારો વાલો તમને માં કહીને સાથ કરે છે. મેથી જુઓ. શામળ, શામળા, એ મારા શામળા, શામળા. ભલું થયું અને ભાંગી જંજાળ, સુખે ભજશું શ્રી ગોપાલ. રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ.